गुड मॉर्निंग माय डियर स्टूडेंट्स, आज आप रीड 12 टर्किश डिलाइट ए आप करीशू। टर्किश अथवा तो तुर्किश, तुर्की नामनो देश अने त्यानी एक वानगी, बराबर, एना विषे खूब सरस माहिती आपी छे। तुर्की देशनी संस्कृति छे ए आ यूनिट में बतावी छे। तो सौथी पहेला आपणे फ्रेजिस शब्द समूह शीखीशू। टू लीव ऑन एटले निर्वाह चलावो, जीवन चलावो। टू सेट इन एटले ऋतुमां बेसवुं अथवा तो ऋतु शुरू थवी, शियाळो पूरो थाय, उनाळो चालू थाय, वसंत ऋतु चालू थाय तो सेट इन कहेवाय। रेस्ट ऑफ, ध रेस्ट ऑफ एटले बाकीना बधा। टू टर्न ऑफ एटले प्रवाह बंध करवो, अहीं ओलवुं। टू टेक आउट एटले माथी बहार काढवुं। डीगिन એટલે કે ટુ બિગીન ટુ ઈટ વિગરસલી એટલે ભરપેટ ખાવું, બિગીન એટલે ઠાસવું એમ, ભરપેટ ખાવું, વિગરસલી એટલે અક્રાંત્યાની જેમ ભરપેટ। તો આ ફ્રેઝ હતા બેટા, આ શબ્દ સમૂહ હતા, આ શબ્દાર્થ છે, મિનિંગ્સ, તો એ તૈયાર કરજો અને એનું ટ્રાન્સલેશન વાંચજો। ખૂબ સરસ પિતા વિનાની પુત્રીઓની દીકરીઓની ફેમિલીની વાત કરેલી છે અને ખૂબ ત્યાંની સંસ્કૃતિ આપણને જાણવા મળે એવું છે। આજે આપણે એના પેરેગ્રાફ જોઈએ। રીડ ધ ફોલોઈંગ મેસેજીસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગીવન બિલો ધેમ, નીચેના ફકરાઓ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો। માય નેમ ઇઝ હમદીએ સેલિક, મારું નામ હમદીએ સેલિક છે। આઈ એમ 13 યર્સ ઓલ્ડ, હું 13 વર્ષની છું। I live in the town of Dergesit in the southeastern part of Turkey. Turkistan, Turkey na dakshin purviya, south etle dakshin, eastern etle purviya bhag ma Dergesit namnu shahar avelu che, ema hu rahu chu। I have black hair and dark skin, mare kala vaal che ane sej ghavani chamdi che। આઈ એમ વેરી થોટફુલ એન્ડ ઓનેસ્ટ, હું ખૂબ વિચારશીલ અને પ્રામાણિક છું। આઈ રિસ્પેક્ટ માય એલ્ડર્સ એન્ડ લવ યંગસ્ટર્સ, હું વડીલોને માન આપું છું અને નાનાઓને ચાહું છું। આઈ લાઇક રીડિંગ પોએટ્રી એન્ડ પ્લેઇંગ વોલીબોલ, મને કાવ્ય વાંચવું ગમે છે અને વોલીબોલ રમવું ગમે છે। ડ્યુરિંગ ધ વીક આઈ ગો ટુ સ્કૂલ ઇન ધ મોર્નિંગ્સ, અઠવાડિયા દરમિયાન સવારમાં હું શાળામાં જાઉં છું। વેન આઈ રિટર્ન હોમ એટ નૂન, જ્યારે હું બપોરના સમયે ઘરે પાછી ફરું છું। આઈ હેલ્પ માય ફેમિલી વિથ હાઉસ વર્ક ફર્સ્ટ, ત્યારે હું મારા કુટુંબને મદદ કરું છું વિથ હાઉસ વર્ક ફર્સ્ટ, સૌથી પહેલાં ઘરકામમાં। ધેન આઈ ટેક લંચ, પછી હું બપોરનું ભોજન લઉં છું। આઈ લીવ વિથ માય ટુ સિસ્ટર્સ એન્ડ મધર, હું મારી બે બહેનો અને માતા સાથે રહું છું। વી ઓલ હેલ્પ વન અનધર, અમે એકબીજાને મદદ કરીએ છીએ। આફ્ટર ધ હાઉસ હોલ્ડ વર્ક, ઘરકામ કરી લીધા પછી આઈ ડૂ માય હોમવર્ક, હું મારું ગૃહકાર્ય કરું છું। રીડ એન્ડ પ્લે, વાંચું છું અને રમું છું। દીકરીઓ વિચાર કરો, પહેલાં એ ઘરમાં મદદ કરાવે છે, પછી હોમવર્ક કરે છે, પછી વાંચે છે અને પછી છેલ્લે ચોથા નંબર ઉપર રમે છે। માય ફાધર ડાઈડ યર્સ એગો, મારા પિતા વર્ષો પહેલાં મૃત્યુ પામ્યા। સો વી લીવ ઓન અ વેરી લિમિટેડ ઇન્કમ, તેથી અમે મર્યાદિત આવક ઉપર જીવીએ છીએ, ઘણી મર્યાદિત આવક ઉપર અમે રહીએ છીએ, અમારું જીવન ચલાવીએ છીએ। બટ આઈ હેવ નો કમ્પ્લેન્સ, ખાસ સાંભળજો દીકરીઓ, પણ મને કોઈ ફરિયાદ નથી। આજે આપણી પાસે 10 થી 15 જોડી કપડાં હોય, 5-5 તો સ્વેટર હોય માની લો, છતાં પણ આપણને કાંઈક નવું જોઈએ કે બીજાનું સારું જોઈએ તો તરત મન થાય અને બસ એ લેવાની જીદ થાય, તો દીકરીઓ એ બહુ જ ખોટી વસ્તુ છે। જો અહીંયા શું કહે છે, મને કોઈ જ ફરિયાદ નથી, બહુ જ મર્યાદિત આવક ઉપર અમે જીવન નિર્વાહ ચલાવીએ છીએ, પણ મને કોઈ કમ્પ્લેન્સ ફરિયાદ નથી। માય મધર ઇઝ અ હાર્ડવર્કિંગ હેલ્પફુલ એન્ડ ઓનેસ્ટ વુમન, મારી માતા
સખત મહેનતું, મદદરૂપ થાય એવી અને પ્રામાણિક સ્ત્રી છે. શી ઇઝ માય રોલ મોડેલ, તેણી મારો આદર્શ છે. રોલ મોડેલ એટલે શું? એના જેવા આપણે બનવા, એના જેવું આપણે કરવા ઈચ્છતા હોઈએ. અત્યારના યુવાનો યુવતીઓમાં પિક્ચરના હીરો હિરોઈન, ફિલ્મ ઉદ્યોગના હીરો હિરોઈન રોલ મોડેલ હોય છે, એ બહુ ખોટી વસ્તુ છે. તમારા વિચારોને સારી બાબતમાં વળાંક આપો, બરાબર. એ લોકોનો એક્ટર એક્ટ્રેસીસનો એ લોકોનો વ્યવસાય છે, એમાંથી રોજના એ લાખો કમાય છે. આપણો એ વ્યવસાય નથી તો આપણા એ રોલ મોડેલ ના હોવા જોઈએ, બરાબર છે. આપણે આપણી સ્થિતિ, પરિસ્થિતિ, આપણા વાતાવરણ, આપણી આસપાસનું પર્યાવરણ એને અનુલક્ષીને આપણે જીવનમાં આગળ વધવું જોઈએ. ખોટી દિશામાં ખોટું વિચારીને આગળ વધતું અટકાવવું એ ખૂબ સારા ગુરુજનોની ફરજ છે, અને એના ભાગરૂપે અમે તમને આ પાઠ ભણાવતા ભણાવતા આવી વાત કરીએ છીએ. એટલે જીવનમાં ખાસ ધ્યાન રાખવું, એમ કે મારી માતા જ મારો આદર્શ છે, કારણ કે સખત મહેનતું, મદદરૂપ થાય તેવી અને પ્રામાણિક સ્ત્રી છે. આઈ એમ વેરી હેપી ટુ હેવ સચ અ ફેમિલી, આવું કુટુંબ પ્રાપ્ત કરીને હું ખૂબ ખુશ છું. હવે દીકરીઓ, આપણે એના પ્રશ્ન જોઈએ. ટુ વિચ કન્ટ્રી ડઝ હમદીએ બિલોંગ, હમદીએ કયા દેશની છે? હમદીએ બિલોંગ્સ ટુ ટર્કી, હમદીએ તુર્કસ્તાન, તુર્કીની છે. વોટ ડઝ હમદીએ સે અબાઉટ હર નેચર, હમદીએ એના સ્વભાવ વિશે શું કહે છે? તો હમદીએ સે ઇઝ દેટ શી ઇઝ થોટફુલ, હમદીએ એવું કહે છે કે તેણી વિચારશીલ છે, ઓનેસ્ટ, પ્રામાણિક છે. એન્ડ સી રિસ્પેક્ટ્સ એલ્ડર્સ એન્ડ લવ્સ યંગસ્ટર્સ, તેણી વડીલોને માન આપે છે અને નાનાઓને ચાહે છે. વોટ ડઝ સી લાઈક, તેણીને શું ગમે છે? શી લાઇક્સ પોએટ્રી એન્ડ પ્લેઇંગ વોલીબોલ, તેણીને કાવ્ય ગમે છે અને વોલીબોલ રમવું પણ ગમે છે. વોટ ડઝ શી ડૂ આફ્ટર રિટર્નિંગ ફ્રોમ સ્કૂલ, સ્કૂલથી પાછા ફર્યા પછી તેણી શું કરે છે? રિટર્નિંગ એટલે પાછા ફર્યા પછી. આફ્ટર રિટર્નિંગ ફ્રોમ સ્કૂલ, સ્કૂલથી પાછા ફર્યા પછી, કોમા દીકરીઓ, શી હેલ્પ્સ વિથ હાઉસ વર્ક ફર્સ્ટ એન્ડ ધેન હેઝ હર લંચ, તેણી પહેલાં ઘરનું કાર્યમાં મદદ કરાવે છે, ગૃહ કાર્યમાં માતાને, અને પછી પોતાનું ભોજન લે છે. વિથ હુમ ડઝ હમદીએ લીવ, હમદીએ કોની સાથે રહે છે? હુમ, વિથ હુમ, કોની સાથે રહે છે? હમદીએ લીવ્સ વિથ હર મધર એન્ડ ટુ સિસ્ટર્સ, હમદીએ તેણીની માતા અને બે બહેનો સાથે રહે છે. વોટ ડઝ હમદીએ ડુ આફ્ટર ધ હાઉસ હોલ્ડ વર્ક, ઘરનું કામકાજ પૂરું કરી લીધા પછી હમદીએ શું કરે છે? આફ્ટર ધ હાઉસ હોલ્ડ વર્ક, ઘરનું કાર્ય પૂરું કરી લીધા પછી હમદીએ ડઝ હર હોમવર્ક, રીડ્સ એન્ડ પ્લેઝ, હમદીએ તેણીનું ગ્રુપ હોમવર્ક લેસન કરે છે, રીડ્સ વાંચે છે, એન્ડ પ્લેઝ એટલે રમે છે. વોટ ડઝ હમદીએ સે અબાઉટ હર મધર, હમદીએ તેની માતા વિશે શું કહે છે? તો હમદીએઝ મધર ઇઝ હાર્ડવર્કિંગ, હેલ્પફુલ એન્ડ ઓનેસ્ટ, હમદીએની માતા સખત મહેનતું, મદદરૂપ થાય તેવી અને પ્રામાણિક છે. અથવા તો તમે દીકરીઓ એમ પણ લખી શકો, હમદીએ સેઝ અબાઉટ હર મધર ઇઝ દેટ શી ઇઝ હાર્ડવર્કિંગ, હેલ્પફુલ એન્ડ ઓનેસ્ટ, આવી રીતે પણ તમે લખી શકો. સેકન્ડ પેરેગ્રાફ, વેન સ્પ્રિંગ સેટ સીન, જ્યારે વસંત ઋતુ બેસે છે, વી ગો ટુ ફિલ્ડ્સ ઇન અધર એરિયા, ત્યારે અમે બીજા વિસ્તારના ખેતરોમાં જઈએ છીએ. વી કલેક્ટ કોટન ઓર હેઝલનટ્સ, અમે કોટન એટલે કે કપાસ એકઠો કરીએ છીએ, અથવા તો હેઝલનટ્સ. હેઝલનટ્સ એટલે દીકરીઓ આ ડ્રાયફ્રૂટ છે, પરદેશમાં થતું ડ્રાયફ્રૂટ છે. ઇન સમર વી રિટર્ન ટુ અવર ટાઉન, ઉનાળામાં અમે અમારા શહેરમાં પાછા ફરીએ છીએ. એન્ડ લીવ ઓન ધ સેવ્ડ મની ફોર ધ રેસ્ટ ઓફ ધ ટાઈમ, અને બાકીનો સમય બચાવેલા રૂપિયા ઉપર અમે જીવીએ છીએ, એમ કે છે. ત્યારબાદ
અવર હેન્ડમેડ ટર્કીશ કિલિમ્સ એન્ડ કાર્પેટ્સ આર ફેમસ વર્લ્ડ વાઇડ. અમારા હાથવણાટથી બનાવેલા, હાથેથી બનાવેલા ટર્કીશ કિલિમ્સ, કિલિમ્સ મીન્સ ગાલીચા એન્ડ કાર્પેટ એટલે શેતરંજી, આર ફેમસ વર્લ્ડ વાઇડ, આખી દુનિયામાં એમ કે પ્રસિદ્ધ છે. ઇન વિલેજીસ દેર આર કમ્યુનિટી સેન્ટર્સ ટુ હેલ્પ ગર્લ્સ એન્ડ વિમેન. ગામડાઓમાં એવા સંસ્થાકીય કેન્દ્રો છે કે જે ગર્લ્સ એટલે સ્ત્રીઓ, છોકરીઓ અને વિમેન એટલે સ્ત્રીઓને મદદરૂપ થાય છે. દેર દે લર્ન હાઉ ટુ અર્ન મની. ત્યાં તેઓ શીખે છે કે પૈસા કઈ રીતે કમાવા. બોથ ઓફ માય સિસ્ટર્સ ટેક કિલિમ એન્ડ કાર્પેટ વિવિંગ ક્લાસીસ એટ સેન્ટર. મારી બંને બહેનો છે એ કિલિમ અને કાર્પેટ વણવાના ક્લાસીસ છે એ સેન્ટરમાં, કેન્દ્રમાં ચલાવે છે. ઇન ધીઝ વે દે કન્ટ્રીબ્યુટ ટુ અવર ફેમિલી ઇન્કમ. આ રીતે તેઓ તેના કુટુંબની આવકમાં પોતાનો ફાળો નોંધાવે છે. ઇન ટર્કી અવર ટ્રેડિશન્સ એન્ડ સેરેમનીઝ હેવ એન ઇમ્પોર્ટન્ટ પ્લેસ ઇન અવર લાઈવ્સ. ટર્કીમાં અમારી ટ્રેડિશન્સ એટલે પરંપરા અને સેરેમનીઝ એટલે પ્રસંગો છે એનો ઇમ્પોર્ટન્ટ પ્લેસ ઇન અવર લાઈવ્સ, અમારા જીવનમાં એની બહુ જ અગત્યનું સ્થાન છે. પરંપરા અને પ્રસંગો એનું એમ કે ઘણું સ્થાન છે અમારા જીવનમાં. સમ ઓફ અવર ટ્રેડિશન્સ આર વેડિંગ સેલિબ્રેશન્સ ફોર યંગ કપલ્સ. અમારી કેટલીક પરંપરાઓમાં યુવાન કપલના વેડિંગ સેલિબ્રેશન્સ, લગ્ન સમારંભો, વિઝિટિંગ સિક પીપલ, બીમાર માણસની મુલાકાત લેવી એન્ડ ફ્યુનેરલ સર્વિસીસ અને અંતિમ સંસ્કાર વિધિ, આ અમારા એમ કે અગત્યના પ્રસંગો છે. દે આર સાઇન્સ ઓફ હેલ્પ એન્ડ અ ફિલિંગ ઓફ ટુગેધરનેસ ઇન અવર સોસાયટી. દે આર સાઇન ઓફ હેલ્પ એટલે આ જે સારા માઠા પ્રસંગો છે એ સાઇન્સ એટલે શેની નિશાની છે, મદદરૂપ થવાની અને એકતાની ભાવના છે અમારા સમાજની એ બતાવે છે. બરાબર, અમારા સમાજમાં ટુગેધરનેસ એટલે એકતાની, સહિયારાપણાની, સાથે રહેવાની જે ફિલિંગ, લાગણી છે, ભાવના છે એ બતાવે છે. ડ્યુરિંગ રિલિજિયસ હોલિડેઝ, ધાર્મિક રજાઓના દિવસોમાં, તહેવારોમાં, પીપલ ફરગેટ એન્ડ ફરગીવ ઓલ્ડ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ. લોકો ફરગેટ એટલે ભૂલી જાય છે, ફરગીવ એટલે માફ કરી દે છે. શું કરે છે? માફ ઓલ્ડ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ, જૂની જે ગૂંચવણો હોય એ એમ કે ભૂલી જાય છે. દે લીવ ઇન ટોલરન્સ એન્ડ લવ. તેઓ ટોલરન્સ એટલે કે સહનશક્તિથી અને પ્રેમપૂર્વક રહે છે. વોટ ડુ ધે ડુ ઇન સ્પ્રિંગ, વસંત ઋતુમાં તેઓ શું કરે છે? તો ઇન સ્પ્રિંગ દે ગો ધ ફિલ્ડ્સ ઇન અધર એરિયા એન્ડ કલેક્ટ કોટન ઓર હેઝલનટ્સ. વસંત ઋતુમાં તેઓ બીજા વિસ્તારોમાં, ખેતરોમાં જાય છે અને કોટન એટલે કે કપાસ અને હેઝલનટ્સ એ છે એકઠા કરે છે. વોટ ઇઝ ફેમસ ઓલ ઓવર ધ વર્લ્ડ, આખા દુનિયામાં શું પ્રખ્યાત છે? ટર્કીશ કિલિમ્સ, તુર્કસ્તાનના ગાલીચા એન્ડ કાર્પેટ્સ, શેતરંજીઓ આર ફેમસ ઓલ ઓવર ધ વર્લ્ડ, આખી દુનિયામાં પ્રખ્યાત છે. હાઉ ડુ ધ કમ્યુનિટી સેન્ટર્સ ટીચ ગર્લ્સ એન્ડ વિમેન. સંસ્થાકીય કેન્દ્રો છે એ છોકરીઓ અને સ્ત્રીઓને શું શીખવે છે? તો ધ કમ્યુનિટી સેન્ટર્સ ટીચ ગર્લ્સ એન્ડ વિમેન હાઉ ટુ અર્ન મની. કમ્યુનિટી સંસ્થા છે એ છોકરીઓ અને સ્ત્રીઓને પૈસા કઈ રીતે કમાવા એ શીખવે છે. વોટ ડુ ધ સિસ્ટર્સ લર્ન એટ ધ સેન્ટર. બહેનો છે ત્યાં એ સેન્ટરમાં, કેન્દ્રમાં જઈને શું શીખે છે? તો ધ સિસ્ટર્સ લર્ન કિલિમ્સ એન્ડ કાર્પેટ વિવિંગ એટ ધ સેન્ટર. બંને બહેનો એની છે હમદીએ, એની એ કિલિમ અને કાર્પેટ વિવિંગ, ગલીચા અને શેતરંજી વણવાનું સેન્ટરમાં, કેન્દ્રમાં જઈને શીખે છે. વોટ હેઝ એન ઇમ્પોર્ટન્ટ પ્લેસ ઇન ધ લાઈવ્સ ઓફ ધ પીપલ. લોકોના જીવનમાં શું અગત્યનો ભાગ છે? તો ટ્રેડિશન્સ એન્ડ સેરેમનીઝ હેવ એન ઇમ્પોર્ટન્ટ પ્લેસ ઇન ધ લાઈવ્સ ઓફ પીપલ. લોકોના જીવનમાં પરંપરાગતતા અને સેરેમનીઝ એટલે પ્રસંગો એનું એમ કે ખૂબ અગત્યનું સ્થાન છે.
વોટ આર સમ ઓફ ધ ટ્રેડિશન્સ, એમાંની કેટલીક પરંપરાઓ શું છે? તો સમ ઓફ ધ ટ્રેડિશન્સ આર વેડિંગ સેરેમનીઝ ફોર યંગ કપલ્સ, એમાંની કેટલીક પરંપરાઓ યુવાન જોડાઓના કપલના લગ્ન સમારંભો, વિઝિટિંગ સિક પીપલ, બીમાર માણસની મુલાકાત લેવી, એન્ડ ફ્યુનેરલ સર્વિસીસ. અને ફ્યુનેરલ સર્વિસીસ એટલે અગ્નિ સંસ્કારની વિધિ એમ કે છે. વોટ આર ધ ટ્રેડિશન સાઇન્સ ઓફ, એ જે પરંપરા છે એ શેની નિશાની છે? ટ્રેડિશન્સ આર સાઇન્સ ઓફ હેલ્પ એન્ડ અ ફિલિંગ ઓફ ટુગેધરનેસ ઇન ધ સોસાયટી. આ પરંપરાઓ છે એ મદદની અને સમાજમાં એકતાની ભાવનાની નિશાની છે. હાઉ ડુ ધ પીપલ લીવ, લોકો કઈ રીતે રહે છે? તો પીપલ લીવ ઇન લવ એન્ડ ટોલરન્સ. લોકો છે એ પ્રેમથી અને ટોલરન્સ, ટોલરન્સ એટલે સહનશક્તિથી રહે છે. સિલેક્ટ ધ નિયરેસ્ટ મિનિંગ, નજીકનો અર્થ છે એ પસંદ કરો. વર્લ્ડ વાઇડ એટલે આખી દુનિયામાં, તો કે ગ્લોબલ, ગ્લોબલ એટલે સમસ્ત બ્રહ્માંડમાં. ટુ કન્ટ્રીબ્યુટ એટલે ફાળો આપવો, ફાળો નોંધાવવો, તો અહીંયા આપણે એનો ટુ ગીવ કરી શકીએ, આપવું, બરાબર. જો ટેક એટલે લેવું, સેલ એટલે વેચવું, બાય એટલે ખરીદવું, ગીવ એટલે આપવું, કન્ટ્રીબ્યુટ એટલે ફાળો નોંધાવવું, બરાબર. ટુ સોક, ટુ સોક એટલે પલાળવું, પાણીમાં પલાળવું, તમે એવું કહી શકો, બરાબર. ટુ પુટ ઇન વોટર, પાણીમાં પલાળવું, ડ્રાય એટલે સૂકવવું, હીટ એટલે ગરમી આપી, સ્વેટ એટલે પરસેવો થવો, તો આ બધામાં પુટ ઇન વોટરે આવશે. ટુ સોફ્ટન એટલે પોચું બનાવવું. ટુ મેક સોલ્ટી, મીઠાવાળું બનાવવું. ટુ મેક સ્મોલ, નાનું બનાવવું. ટુ મેક સોફ્ટ, પોચું બનાવવું. ટુ મેક ડેલિકેટ એટલે કૂણું બનાવવું. ધ રેસ્ટ ઓફ એટલે બાકીના બધા, રેસ્ટ ઓફ એટલે બાકીના બધા. તો ફ્યુ એટલે થોડા, કોલ એટલે બધા, સમ એટલે થોડાક, રિમેનિંગ એટલે બાકીના બધા. તો આ રીતે દીકરીઓ એનો સમાનાર્થી છે એ થશે, અને એ હંમેશા કામ આવે એટલે સમાનાર્થી ખાસ યાદ રાખવા. થોટફુલ એટલે વિચારશીલ. અહીંયા જે વર્ડ્સ આપેલા છે એનો તમે શબ્દોમાં ઉપયોગ કરો. તો સિક્સ વર્ડ્સ છે. ઇટ વોઝ વેરી થોટફુલ ઓફ ગીતા ટુ સેલિબ્રેટ હર બર્થડે વિથ હર ગ્રાન્ડ પેરેન્ટ્સ. ગીતા માટે ખૂબ વિચારશીલ બાબત હતી કે તેના દાદા દાદી સાથે જન્મદિવસ ઉજવે. કમ્પ્લેન એટલે ફરિયાદ. ધ ટીચર ડીડ નોટ લિસન ટુ મોહન્સ કમ્પ્લેન. ટીચર છે એ મોહનની ફરિયાદ છે સાંભળતા નથી. રોલ મોડેલ એટલે આદર્શ. માય મધર ઇઝ માય રોલ મોડેલ, મારી માતા છે મારા આદર્શ છે. કપલ એટલે, કપલ એટલે પતિ પત્ની. મિસ્ટર એન્ડ મિસિસ શર્મા આર અ વેરી નાઇસ કપલ. મિસ્ટર એન્ડ મિસિસ શર્મા છે એ ખૂબ સારું કપલ છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ એટલે ગેરસમજણ. ધ ટુ ફ્રેન્ડ્સ આર નોટ ટોકિંગ ટુ ઈચ અધર બીકોઝ ઓફ સમ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ. બે મિત્રો છે એકબીજા સાથે વાતો નહોતા કરતા કારણ કે થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ એટલે અણસમજણ, ગેરસમજણ હતી. ટુ લીવ ઓન એટલે સાથે રહેવું. રામજીભાઈ લીવ્સ ઓન ધ પેન્શન ધેટ હી ગેટ્સ ફ્રોમ ધ ગવર્મેન્ટ. રામજીભાઈ છે એ સરકાર તરફથી મળતા પેન્શન ઉપર રહેતા હતા. તો દીકરીઓ, આખો 12th યુનિટ છે આપણે એ કમ્પ્લીટ કર્યો. બરાબર ધ્યાન આપજો, ફેરબુકમાં લખજો અને વાંચીને મહેનત કરજો. ઓકે, થેન્ક યુ દીકરીઓ.